તો આ તરફ જામનગરના કેટલાક નેતાઓએ પણ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે બેઠક કરી હતી. કોરોનાને લઈને કેવી રીતે આગળની રણનીતિ ઘડવી તેને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી. ગઈકાલે જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય અમદાવાદમાં ઇમરાન ખેડાવાલા કે જેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો અને તેના જ મામલે હવે જામનગરમાં પણ પડઘા પડી રહ્યા છે, જામનગરના અગ્રણીઓએ મુખ્યમંત્રી સાથે મુલાકાત કરી હતી. માજી મંત્રી પરમાનંદ ખટ્ટર સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે. જે રીતે ગઈકાલે ઇમરાન ખેડાવાલાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો તેને લઈને હવે સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે. માજી મેયર રાજુભાઈ શેઠ પણ સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે. જામનગરના ત્રણ અગ્રણીઓ કે જેઓ ક્વોરન્ટાઇનમાં રહેશે. જામનગરમાં ઇમરાન ખેડાવાલાને પોઝિટિવ કેસના મામલે જામનગરના અગ્રણીઓ પણ સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે. જામનગરના અગ્રણીઓએ પણ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે મુલાકાત કરી હતી. ગઈકાલે કોંગ્રેસના એમએલએ ઇમરાન ખેડાવાલા કે જેમનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો અને તેઓ મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ, ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સેક્રેટરી સહિતના લોકોની સાથે તેમણે મુલાકાત કરી હતી, બેઠક કરી હતી. અને મુખ્યમંત્રી વિજય રૂપાણીએ જામનગરના અગ્રણીઓ સાથે પણ બેઠક કરી હતી. તેને લઈને જામનગરમાં જે અગ્રણીઓ છે, ત્રણ જેટલા અગ્રણીઓ કે જેઓ સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે. માજી મંત્રી પરમાનંદ ખટ્ટર સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે, તો તેમની સાથે જ જે જામનગરના માજી મેયર છે રાજુભાઈ શેઠ, તેઓ પણ સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા સલમાન ખાન પાસેથી. સલમાન, જામનગરના ત્રણ અગ્રણીઓ કે જેઓએ મુખ્યમંત્રી વિજય રૂપાણી સાથે બેઠક કરી હતી અને હવે ત્રણે ત્રણ અગ્રણીઓ સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે, શું કહેશો? બિલકુલ સોનલ, જે રીતે વાત કરવામાં આવી, તો ગઈકાલે જે રીતે અમદાવાદના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને જે રીતે પોઝિટિવ કેસ આવ્યો છે અને તેને લઈને જે રીતે રાજ્યના મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રી સહિતના જે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને પણ ક્વોરન્ટાઇન કરવામાં આવશે, સાથોસાથ તેઓનું પણ બ્લડ સેમ્પલ છે તે લેવામાં આવશે. જ્યારે વાત કરવામાં આવે તો ઇમરાન ખેડાવાળા છે તે કેના સાથે પરિચયમાં આવ્યા હતા છેલ્લા 14 દિવસથી, તેને લઈ અને તંત્ર દ્વારા તમામ જે કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. સાથોસાથ વાત કરવામાં આવે તો જામનગરથી પણ 4 જેટલા અગ્રણીઓ છે તે સીએમ ખાતે સીએમને મળવા પહોંચ્યા હતા. સીએમ જે રિલીફ ફંડ છે તેમાં જે ચેક આપવા માટે તેઓ ત્યાં પહોંચ્યા હતા અને જેમાં માજી મંત્રી પરમાનંદ ખટ્ટર અને તેમજ અન્ય ત્રણ જે જામનગરના માજી મેયર સહિત ત્રણ અગ્રણીઓ છે તે ત્યાં પહોંચ્યા હતા સીએમને અને ત્યાં ચેક આપી અને ત્યાં મળ્યા હતા. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો જે માજી મંત્રી છે પરમાનંદ ખટ્ટર તે અમદાવાદમાં સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે, જ્યારે અન્ય ત્રણ જે અગ્રણીઓ છે તેમને જામનગરમાં જે જિલ્લા કલેક્ટર દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો રાત્રે અને ત્રણે ત્રણને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યો હતો. જી, આભાર તમામ વિગતો બદલ. તો ગઈકાલે ઇમરાન ખેડાવાલાનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો. જામનગરના જે અગ્રણીઓ છે તે મુખ્યમંત્રી વિજય રૂપાણીને મળવા પહોંચ્યા હતા, મુલાકાત કરી હતી, સીએમ ફંડ માટે ચેક આપવા માટે પહોંચ્યા હતા અને તેઓ પણ સેલ્ફ ક્વોરન્ટાઇન થયા છે.